હેલો ફ્રેન્ડ્સ, તમે જોઈ રહ્યા છો ફેમિલી રેસિપીસ એન્ડ વ્લોગ્સ. આજે આપણે બનાવીશું બેકરી ટાઈપ નાનખટાઈ. ફ્રેન્ડ્સ, એકદમ સ્વાદિષ્ટ બને છે. એકવાર આ રીતના જરૂર ટ્રાય કરજો. અને તે પહેલાં જો તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરવી હોય તો સબસ્ક્રાઈબ કરો ફેમિલી રેસિપીસ એન્ડ વ્લોગ્સ. તો શરૂ કરીએ ફ્રેન્ડ્સ. તેના માટે અહીંયા સૌપ્રથમ મેં આ રીતના બાઉલ લઈ લીધું છે અને તેમાં મેં 1/4 કપ જેટલું ઘી લઈ લીધું છે. તમે રૂમ ટેમ્પરેચર ઉપર રાખેલું ઘી ફ્રેન્ડ્સ આ રીતના આપણે કાઢી લેશું. અહીંયા આપણે મેજરમેન્ટનો ફ્રેન્ડ્સ બહુ જ ધ્યાન રાખવાનું હોય છે. ત્યારબાદ મેં અહીંયા અડધો કપથી થોડીક વધારે એટલી ખાંડનો ભૂકો લઈ લીધો છે. હવે આપણે આને બરાબર મિક્સ કરી દઈશું. ફ્રેન્ડ્સ, મેં 1 કપ હું આમાં લોટ લઈશ આપણે મેંદાનો, એટલે તેનાથી આપણે થોડીક ઓછી એટલે 3/4 કપ જેટલી આપણે ખાંડનો ભૂકો લેવાનો છે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, 1 થી 2 મિનિટમાં સરસ રીતે આ રીતના ફ્લફી થઈ જશે. અને આપણે હજી તેને 5 મિનિટ સુધી આ રીતના હલાવીશું, જેથી એકદમ સ્વાદિષ્ટ અને ફ્લફી થઈ જશે. અને તમે જોઈ શકો છો આ રીતના. અને ત્યારબાદ આપણે તેમાં આ રીતના મેં ચાળણી લઈ લીધી છે. તેમાં 1 કપ મેં મેંદાનો લોટ લીધો છે, તેને આપણે આ રીતના ચાળી લઈશું. ફ્રેન્ડ્સ, આ નાનખટાઈ આપણે કોઈપણ જાતના ઓવનનો ઉપયોગ કર્યા વગર આપણે બનાવીશું. આપણે કડાઈમાં બનાવવાની છે. ત્યારબાદ મેં અહીંયા 2 ચમચી જેટલો રવો લઈ લીધો છે. એનાથી એકદમ ક્રિસ્પી થશે ફ્રેન્ડ્સ. અને અહીંયા મેં 2 ચમચી જેટલો ચણાનો લોટ લઈ લીધો છે. તેના પરથી પણ એકદમ સ્વાદ એકદમ સરસ આવશે. અહીંયા મેં ચપટીક જેટલું મીઠું એડ કરી દીધું છે. અને હવે આપણે આમાં અડધી ચમચી જેટલો મેં બેકિંગ પાવડર લીધો છે. જો તમે બેકિંગ પાવડરની જગ્યાએ બેકિંગ સોડા બી લઈ શકો તો બેકિંગ સોડા આપણે 1/4 ટીસ્પૂન લેવાનું ફ્રેન્ડ્સ. અહીંયા મેં વેનીલા એસેન્સ બી ફ્લેવર માટે એડ કરેલું છે. મેં 1 ઢાંકણું એટલે કે 1 ચમચી જેટલું એડ કરેલું છે. હવે ફ્રેન્ડ્સ, આપણે જે ઘી અને ખાંડનું જે મિક્સર બનાવેલું હતું તેનાથી જ લોટ બંધાઈ જશે. અહીંયા મેં એલચીનો ભૂકો પણ આ રીતના ચાળીને લઈ લીધો છે. તેનાથી પણ સ્વાદ એકદમ સરસ આવશે. હવે આપણે આને બરાબર મિક્સ કરી દઈશું. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણે કોઈ પણ જાતનું દૂધ કે કશું જ એડ કરવાની જરૂર નથી. આપણે ઘી અને ખાંડનું જે બનાવેલું હતું મિક્સચર તેનાથી જ સરસ રીતે બંધાઈ ગયું છે લોટ આ રીતના. હવે આપણે આ રીતના મેં ટ્રે લઈ લીધી છે ટીનની, અને તેમાં આપણે આ રીતના ઘી લગાવી દઈશું. ત્યારબાદ મેં આ રીતના 1 ચમચી લઈ લીધી છે અને તેનો આપણે એકદમ આ રીતના મેજરમેન્ટથી આપણે કરીશું, જેથી એકસરખી બધી જ નાનખટાઈ બને. હવે આપણે આને આ રીતના ગોળ લઈ અને સેજ પ્રેસ કરીશું, બહુ વધારે પ્રેસ નહીં કરી ફ્રેન્ડ્સ. અને તેને આપણે આમાં રાખી દઈશું. બીજી તરફ મેં આ રીતના કડાઈ લઈ લીધી છે અને તેને આપણે મીડિયમ ટુ લો ફ્લેમ ઉપર 5 મિનિટ સુધી ગરમ કરીશું. અને આ રીતના આપણે ટ્રે પર રાખી દેવાની છે. અને ઉપરથી આપણે ઢાંકણ બંધ કરી દઈશું અને 5 મિનિટ સુધી આપણે આને પ્રીહીટ થવા દઈશું. હવે ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આ રીતના આપણે બધા જ નાનખટાઈ થોડા ગેપ રાખીને આ રીતના મૂકી દઈશું. અને તેની પર આપણે પિસ્તા અને કાજુની કતરણને પતલા સ્લાઇસ કરેલા છે તેને આપણે રાખી દઈશું. ફ્રેન્ડ્સ, આ રીતની નાનખટાઈ એકદમ સ્વાદિષ્ટ બને છે. એકવાર આ રીતના જરૂર ટ્રાય કરજો. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણે આ તૈયાર થઈ ગયું છે અને અહીંયા પણ પ્રીહીટ બી થઈ ગઈ છે. હવે આપણે આને આ રીતના ઢાંકણ કાઢી અને તેની પર આપણે ટ્રેને રાખી દઈશું. ફ્રેન્ડ્સ, આ નાનખટાઈને ચડવા માટે આપણે 15 મિનિટ જેટલો સમય લાગે છે. પણ જો સેજ કાચી તમને જેવી લાગતી હોય તો તમે તેને 18 થી 20 મિનિટ સુધી બી રાખી શકો છો. તે તમારી કઢાઈની થિકનેસ ઉપર હોય છે. હવે ફ્રેન્ડ્સ, 15 મિનિટ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો એકદમ સરસ રીતે અને એકદમ સુગંધ એકદમ સરસ આવે છે. આપણી નાનખટાઈ તૈયાર થઈ ગઈ છે. આપણે આ રીતના કાઢી લઈશું. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, કેટલી સ્વાદિષ્ટ દેખાય છે ને. હવે ફ્રેન્ડ્સ, આ નાનખટાઈને આપણે 1 થી 2 મિનિટ સુધી ઠરવા દઈશું અને ત્યારબાદ આ રીતના ઉથલાવી લઈશું. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે આપણે એકદમ સ્વાદિષ્ટ એવી નાનખટાઈ. એકદમ બેકરી ટાઈપ જ બને છે ફ્રેન્ડ્સ. એકવાર આ રીતના જરૂર ટ્રાય કરજો. અને જો તમને મારો વિડીયો જરા પણ પસંદ પડ્યો હોય તો લાઇકનું બટન પ્રેસ કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરો ફેમિલી રેસિપીઝ એન્ડ વ્લોગ્સ.